आज अपने धोरण सात इंग्लिश में यूनिट नंबर चार एम एक्टिविटी नंबर फोर है यीशू एन्जॉय द स्टोरी एट्ले कि वार्ता की मजा में द प्रिंस एंड हेज फ्रेंड्स राजकुमार अने तेना मित्रों तो जो एनी अंदर सोहनसेन वॉज अ प्रिंस सोहनसेन एक राजकुमार हतो ही हेड थ्री फ्रेंड्स तेने त्रण मित्रों लॉन्गर लेग लेग्स शार्पर आईज एंड बिगर बेली ध हेड स्पेशियल पावर तो तेना त्रण मित्रों तेमा एक हतो लांबा पगवाड़ो अने बीजो हतो तीक्ष्ण नजरवाड़ो एटले के आँखोवाड़ो अने एक हतो मोटा पेटवाड़ो एमनी पासे एक विशिष्ट शक्तिओ हती इन ध लैंड एनो ध किंग हेड अ ब्यूटिफुल प्रिंसेस તે ભૂમિમાં એટલે કે તે જ દેશમાં એક બીજા રાજાને સુંદર રાજકુમારી હતી મેની યંગ પ્રિન્સેસ હોપ્ડ ધ મેરી હિયર હર બટ ધ કિંગ હર ફાધર ડીડ નોટ વોન્ટ હિઝ ડોટર ઓન મેરી ટુ એટ ઓલ તો ઘણા યુવાનો રાજકુમારો તેની સાથે એમ કે મેરેજ એટલે કે લગ્ન કરવા ઈચ્છતા હતા પરંતુ રાજા તેના પિતા જે હતો તે ઈચ્છતો ન હતો કે તેની પુત્રી એમ કે ધ કિંગ તે રાજા છે ને ઈચ્છતો ન હતો કે તેની પુત્રી કોઈની સાથે એમ કે મેરેજ કરે લગ્ન કરે એમ તો ધ કિંગ વોઝ અ મેજિશન તો જે રાજા હતો એ શું હતો તો એક જાદુગર હતો સો હી સેટ થ્રી ડિફરન્ટ ટેસ્ટ તો તેણે ત્રણ કસોટીઓ રાખી હતી ઈચ ડે એટલે કે દરરોજ હી વુડ હાઈડ ધ પ્રિન્સેસ એટ અ ડિફરન્ટ પ્લેસ ધ પ્રિન્સ હેડ ટુ ફાઇન્ડ એન્ડ બ્રિંગ હર બેક ટુ ધ પ્લેસ મેની પ્રિન્સેસ ટ્રાઈડ બટ ફેલ્ડ ઇન ધીસ ટેસ્ટ So, the king turned them into a donkey with his magic. તો દરરોજ રાજકુમારીને તે શું કરતો હતો કે જુદી જુદી જગ્યાએ તેને સંતાડી દેતો હતો એટલે કે છુપાવી દેતો હતો તો રાજકુમારે તેને શોધીને પછી રાજમહેલમાં લઈ આવવાની જે શરત હતી તો ઘણા રાજકુમારોએ પ્રયત્ન કર્યો પરંતુ કસોટીમાં તેઓ શું થયું નિષ્ફળ ગયા આથી રાજા પોતાના જાદુથી બધાને શું કરતો હતો પોતાનું જાદુ ચલાવીને એ બધાને શું ટર્ન ડોંકી એટલે કે ગધેડામાં પરિવર્તિત કરી દેતો હતો એના જાદુથી પડી સમજણ તો હવે આગળ જોઈએ સોહનસેન વેન્ટ ટુ ધ કિંગ સોહનસેન રાજા પાસે ગયો ધ કિંગ સેડ I have hided the princess somewhere. Find her out and regain her to me before the sunset. તો રાજા પાસે ગયો સોહનસેન રાજા પાસે ગયો રાજાએ કહ્યું મેં રાજકુમારીને ક્યાંક છુપાવી દીધી છે તેને શોધી કાઢો અને સૂર્યાસ્ત પહેલાં તેને મારી સામે હાજર કરો બિફોર ધ સનસેટ એટલે કે સૂર્યાસ્ત પહેલાં મારી સામે હાજર કરો ધ સાર્પર આઈઝ ધ સાર્પર આઈઝ લુકડ ઓલ અરાઉન્ડ એન્ડ સેડ ધ પ્રિન્સેસ ઇઝ ઓન ધ ટોપ ઓફ અ માઉન્ટેન 100 miles અવે તો જે તીક્ષ્ણ નજરવાળો હતો તેનો દોસ્ત હતો તીક્ષ્ણ નજરવા તેને ચારે બાજુ જોયું અને કહ્યું કે રાજકુમારી 100 miles દૂર એક પર્વતની ટોચ પર છે તો ધેન લોંગર લેગ્સ રન એઝ ફાસ્ટ એઝ ધ વાઇન્ડ તો જે લાંબા પગવાળો હતો પછી જે એનો મિત્ર લાંબા પગવાળો હતો એ પવનની ઝડપે દોડ્યો હી કમ બેક વિથ પ્રિન્સેસ બિફોર ડાર્ક એટલે કે સનસેટ એટલે કે સૂર્યાસ્ત પહેલાં બિફોર ડાર્ક ધ કિંગ વોઝ એંગ્રી તો એના પછી તે દોડ્યો અને સૂર્યાસ્ત પહેલાં રાજકુમારીને પાછો લઈ આવ્યો તો ધ કિંગ એટલે કે રાજા છે એ ગુસ્સે થઈ ગયો એંગ્રી એટલે ગુસ્સે થયો તો ગુસ્સે થઈ ગયો એના પછી જોઈએ આગળ નેક્સ્ટ ડે એટલે કે બીજા દિવસે
The king said, I have hidden the princess somewhere. Elsa bring her back to me before the sunset. તો કે છે બીજા દિવસે રાજાએ કહ્યું કે મેં રાજકુમારીને બીજે ઠેકાણે એમ કે છુપાવી દીધી છે. સૂર્યાસ્ત પહેલાં તેને મારી સામે હાજર કરો. સરપ્રાઈઝર લુકડ એન્ડ સેડ. તો તીક્ષ્ણ નજરવાળાએ જોયું, તીક્ષ્ણ આંખવાળાએ જોયું અને કહ્યું, ધ કિંગ હેઝ ટર્ન હર ઇન્ટુ અ ગોલ્ડન લેફ. સી ઇઝ 200 miles અવે. ધ લીફ ઇઝ સેકિંગ ઇન ધ વાઇન. તો તેને કહ્યું કે રાજાએ તેને સોનાના પાંદડામાં ફેરવી નાખી છે અને તે કેટલે દૂર છે? તો 200 miles તે દૂર છે અને પાંદડું હવામાં લટકી રહ્યું છે. તો હવે લોંગર લેગ રન ફાસ્ટ ધેન ધ વાઇન. તો જે લાંબા પગવાળો હતો તે પવન કરતાં પણ વધારે ઝડપે દોડ્યો. હી કમ બેક વિથ ધ પ્રિન્સેસ બિફોર નાઇટ, એટલે કે નાઇટ ફેલ, એટલે કે સનસેટ પહેલાં, એટલે કે સૂર્યાસ્ત પહેલાં. ધ કિંગ વોઝ ધ એંગર. તો રાત પડે તે પહેલાં તે પાછી તેને લાવી દીધી અને રાજા વધારે ગુસ્સે થયો. એના પછી જોઈએ તે વધારે ગુસ્સે થયો. ઓન ધ થર્ડ ડે, એટલે કે ત્રીજા દિવસે, ધ કિંગ સેડ, તો રાજાએ કહ્યું, કમ વિથ ધ પ્રિન્સેસ બિફોર સનસેટ. તો ત્રીજા દિવસે કહ્યું, સૂર્યાસ્ત પહેલાં રાજકુમારી સાથે હાજર થાવ. અગેન સરપ્રાઈઝ આઈઝ લુકડ ઓલ અરાઉન્ડ એન્ડ સેડ. તો ફરીથી તીક્ષ્ણ આંખોવાળાએ ચારે તરફ નજર કરીને કહ્યું, ધ પ્રિન્સેસ ઇઝ ક્વિક ક્લોઝર, તો વેરી ક્લોઝર નિયરર, એટલે કે તે ઘણી નજીક છે. રાજકુમારી તદ્દન નજીક છે. સી ઇઝ ધ બોટમ ઓફ અ વેરી ડીપ લેક. તો તે એક ખૂબ જ ઊંડા તળાવના તળિયે છે. ધ કિંગ હેઝ ટર્ન હર ઇન્ટુ અ સિલ્વર ફિશ. તો તેને રૂપાણી, એટલે કે ચાંદીની એટલે શું થાય, ચાંદીની માછલી બનાવી દીધી છે. ધ ફોર ફ્રેન્ડ્સ વેન ટુ ધ લેક. તો ચારે મિત્રો છે તળાવ પાસે ગયા. નાવ ઇટ ઇઝ માય ટર્ન. તો હવે જે સેડ બેગર બેલી, તો મોટા પેટવાળાએ કહ્યું કે હવે મારો વારો. He started to drink water. He drank. The lake was almost empty. તો અહીંયા આગળ તેને જે મોટા પેટવાળો હતો તેને પાણી પીવાનું શરૂ કર્યું અને પીધા જ કર્યું અને તળાવ લગભગ શું થઈ ગયું, ઓલમોસ્ટ એમ્પ્ટી, એટલે કે ખાલી થઈ ગયું. ધ પ્રિન્સેસ કોટ ધ સિલ્વર ફિશ. તો અહીંયા રાજકુમારી છે રૂપાણી માછલીને પકડી લીધી. રાજકુમારે રૂપાણી માછલીને પકડી લીધી. ધ ફિશ ટર્ન ઇન્ટુ ધ બ્યુટિફુલ પ્રિન્સેસ. તો જે માછલી હતી તે એકદમ સુંદર રાજકુમારી બની ગઈ. બોથ ધ પ્રિન્સ એન્ડ ધ પ્રિન્સેસ વેરી વેરી હેપી. તો રાજકુમાર અને રાજકુમારી ખૂબ જ ખુશ હતા. ધે વેન ટુ ધ કિંગ. ધ કિંગ બીકમ વેરી એંગ્રી. ધ કિંગ ટર્ન હિમસેલ્ફ ઇન્ટુ અ ક્રો એન્ડ ફ્લુ અવે ઇન ટુ ધ જંગલ. તો રાજકુમાર અને રાજકુમારી ખૂબ જ ખુશ થઈ ગયા હતા અને તે રાજા પાસે ગયા. રાજા ખૂબ જ ગુસ્સે થઈ ગયો હતો. રાજાએ તો પોતાની જાતને જ કાગડો બનાવી દીધો અને જંગલમાં ઉડી ગયો. તો અહીંયા તમારું યુનિટ છે ખતમ. એક્ટિવિટી નંબર 4 છે એ પૂરી થાય છે. હવે જોઈએ આગળ. તો જો વાર્તામાં રાજા રાજકુમારીને ચોથી વખત સંતાડે તે ક્યાં સંતાડે છે તેની ચર્ચા કરો અને જૂથમાં કાર્ય કરો. સ્કૂલ ચાલુ હોય તો જૂથમાં કાર્ય થાય. હવે જોઈએ આગળ. પાઠના આધારે સાચું વાક્ય હોય તેમાં ટી અને ખોટું વાક્ય હોય તો એફ લખો. ટી એટલે ટ્રુ અને એફ એટલે ફોલ્સ. તો અહીંયા જોઈએ કે પાઠના આધારે આ વાક્યો આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એક્ટિવિટી તમારી ઘરે જાતે કરવાની છે. જો તમે પાઠ સમજ્યા હશો તો એના આધારે તમારું
આ કામ સહેલું બની જશે. હવે આગળ જોઈએ, વાર્તાના આધારે નીચેના વાક્યોને યોગ્ય ક્રમ આપેલામાં લખો. વાર્તાના આધારે આને ક્રમ આપવાના છે યોગ્ય કૌંસમાં, બરાબર? તો એ પણ તમારે તમારી નોટબુકમાં જાતે કરવાનું છે. યોગ્ય વિકલ્પ સામે ખરાની નિશાની કરો. તો અહીંયા જુઓ કે પાઠના આધારે અહીંયા વિકલ્પો આપેલા છે. એ વિકલ્પો છ વિકલ્પો છે, તો એ છ વિકલ્પો પણ તમારે તમારી નોટબુકમાં જાતે કરવાના છે. હવે જોઈએ એક્ટિવિટી નંબર 5. એમાં જુઓ, રેખાંકિત શબ્દોનો અર્થ શોધી તેના સામે રાઇટ માર્ક કરો. તો અહીંયા જે રેખાંકિત શબ્દો છે એનો અર્થ શોધીને તમારે સાપ, બરાબર, એટલે શું થાય, તો એનો અર્થ શોધીને તમારે આમાંથી જે સાચું છે એના પર રાઇટની નિશાની કરવાની છે, એટલે કે ખરાની નિશાની કરવાની છે. તો હવે જોઈએ આગળ એક્ટિવિટી નંબર 6. એક્ટિવિટી નંબર 6માં આપેલું છે, સ્વપ્નલીલ અને ગીતાંશ પોતાના વજન ઊંચાઈ વગેરે માપે છે અને પોતાની રીતે નોંધે છે. વિગતો પરથી એવો સંવાદ કરે છે તે જુઓ. હવે અહીંયા સંવાદ આપેલો છે, જે સંવાદ તમારે રીડ કરવાનો છે, વાંચવાનો છે મતલબ, બરાબર. અને એના આધારે હવે તમે તમારા મિત્રો 4 મિત્રોના વજન અને ઊંચાઈ માપ તથા જન્મ તારીખ નીચે આપેલા કોઠામાં નોંધો અને તેના આધારે વાક્યો બનાવો. તમારા મિત્રોનું નામ, એનો વજન અને એની હાઇટ અને બર્થડે ડેટ, બરાબર. તો એ બધી વસ્તુઓ તમારે લખવાની છે. લેન્થ એની લખવાની છે, ઊંચાઈ, બરાબર. તો લેન્થ એટલે કે, તો એ પણ લખવાની છે ઊંચાઈ પણ, અને એ પ્રમાણે આ કોષ્ટક પૂરું કરવાનું છે. અને કોષ્ટકના આધારે અહીંયા તમારે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો આ પ્રમાણે તમારી એક્ટિવિટી 8 જોઈએ. હવે 8 એક્ટિવિટીની અંદર આલેખ આપેલો છે, તો આલેખનો અભ્યાસ કરવાનો છે. અહીંયા પપ્પુએ પ્રાણીઓ વિશેની માહિતીનો ગ્રાફ સ્વરૂપે રજૂ કરી છે, વાંચો અને તેના આપેલી માહિતી પૂર્ણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આલેખ આપેલો છે અહીંયા દોરેલો, બરાબર. એના આધારે તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. હવે જોઈએ એક્ટિવિટી નંબર 9 છે, સામે વાંચીને અને તેનું ઉખાણું પણ તમે બનાવી શકો છો, જે તમારે લખવાની નથી, બરાબર. તો એક્ટિવિટી નંબર 8 સુધી તમારે કમ્પ્લીટ લખવાનું છે. હવે અહીંયા જોઈએ રિવિઝન નંબર 1, મેથી પકોડા, જે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું.